તો સ્વાગત છે દોસ્તો તમારું નવા અને ફ્રેશ વિડીયોમાં। તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતમાં અમદાવાદ નજીક આવેલા વોટરફોલ વિશે। અમદાવાદની નજીક આવેલા 5 વોટરફોલની વિશે આપણે માહિતી લઈશું। ત્યાં કેટલા કિલોમીટર છે અમદાવાદથી અને ત્યાં જવાનો સૌથી સારામાં સારો ટાઈમ કયો છે અને સાથે સાથે એ પણ જોઈશું કે ત્યાં કેવી રીતે પહોંચવું। શું કહે, ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ। તો ગુજરાતમાં જ્યારે ધોધની વાત આવે ને ત્યારે દક્ષિણ ગુજરાતમાં આવેલા ગીરા ધોધ અને સૌરાષ્ટ્રમાં આવેલા જમજીર ધોધની ચર્ચા થતી હોય છે, પરંતુ ગુજરાતની અંદર જ અમદાવાદની નજીક આવેલા એવા 5 ધોધ વિશે આપણે વાત કરીશું જ્યાં ચોમાસા દરમિયાન સૌથી વધુ લોકો સક્રિય થાય છે। નંબર 5 ઉપર આપણે વાત કરીએ છીએ જીરવાણી ધોધ। તો અમદાવાદથી આશરે 200 કિલોમીટર દૂર આવેલું છે। સુલપારણેશ્વર વન્યજીવની અંદર સ્થિત જીરવાણી વોટરફોલ પ્રકૃતિની વચ્ચે પ્રિયજનો સાથે સમય પસાર કરવા માટે એકમાત્ર યોગ્ય સ્થળ છે। તે સાહસ અને ઉત્સાહીઓ માટે લોકપ્રિય કેમ્પસાઇટ છે। તમે આ એક પિકનિક અને ટ્રેકિંગ પ્રવૃત્તિની ગોઠવણી પણ અહીંયા કરી શકો છો। તે બારમાસી ધોધ હોવાથી તમે આખા વર્ષ દરમિયાન જીરવાણી ધોધની મુલાકાત લઈ શકો છો। ખડકો પર પડતા ફીણવાળા પાણીનો નજારો અને પક્ષીઓને કિલકિલાટ તમારા મન અને શરીરને નવપલ્લિત કરવા માટે પૂરતા છે। જો સમયની પરવાનગી આપે તો તમે સુલપારણેશ્વર મંદિર અને ગીર ખાદીની મુલાકાત લેવી જોઈએ, જે નજીકના 2 આકર્ષણના કેન્દ્રો છે। ભલે તમે અમદાવાદમાં રહો છો અથવા તેની શહેરની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા હો તો તમે ભલામણ કરી છે કે અનોખા અને અમદાવાદની આસપાસની નજીકના સુંદર પ્રદેશની મુલાકાત લેવી જોઈએ। તો આગળ આપણે વાત કરીએ હાથણી માતા ધોધ। જી હા દોસ્તો, હાથણી માતા ધોધ અમદાવાદથી 176 કિલોમીટર દૂર પંચમહાલમાં આવેલો છે। લીલાછમ વાતાવરણમાં 100 મીટરની ઊંચાઈ પર પડતું પાણીનું અદ્ભુત વનસ્પતિ સુંદર ધોધમાંનો એક બનાવે છે। પાનખર ઋતુમાં એક ખડક પરથી નામ પડ્યું હતું જે હાથી જેવો દેખાય છે। જ્યારે પતનના પાયા તરફ નીચે જશો ત્યાં તમને ખડક ફૂલોને શણગારેલી જોશો। આ સ્થળને કુદરતી સૌંદર્ય માટે સ્થાનિક અને યુવા ભીડમાં અત્યંત લોકપ્રિય છે। જો તમે ચોમાસામાં હાથની માતાનો વોટરફોલની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા હો તો અપેક્ષા રાખીએ છીએ કે પ્રવાસીઓથી ભરપૂર હશે અને આજુબાજુના વિસ્તારો આદિવાસી સમાજો દેવી હાથની માતાની પૂજા કરે છે। મોટાભાગે તે જગ્યાએ શિયાળાની ઋતુમાં મેળાઓનું આયોજન પણ કરવામાં આવે છે। તો અહીંયાનો સમયની તમે વાત કરો જે ચાલી રહ્યું છે ચોમાસાનો, એ જ બેસ્ટ છે। તો આપણે આગળના વોટરફોલની તમે વાત કરો સુનસર વોટરફોલ। જ્યાં દોસ્તો સુનસર વોટરફોલ અમદાવાદથી માત્ર 118 કિલોમીટર દૂર સાબરકાંઠામાં આવેલું છે। વોટરફોલ વિશે બહુ જ ઓછા લોકો જાણે છે। તો ધોધની વાત કરો તો ધોધની આસપાસ પ્રકૃતિ સોળે કરાય ખીલી ઉઠે છે ચોમાસામાં અને ધોધની આજુબાજુમાં લીલાછમ જંગલો અને ઝાડીઓ એ ઘણું બધું તમને અહીંયા જોવા મળશે અને અદ્ભુત પાણીના દ્રશ્યો ચોમાસામાં તમને જોવા મળશે। તો આ ધોધ અમદાવાદથી માત્ર 118 કિલોમીટર દૂર આવેલો છે અને આવવાનો આગળ તમે વાત કરો તો બેસ્ટ સમય ચોમાસાનો છે। આગળના વોટરફોલની વાત કરો, આગળના ધોધની તમે વાત કરો તો ખુનિયા મહાદેવ ધોધ અમદાવાદથી 152 કિલોમીટર દૂર પાવાગઢ પાસે આવેલો છે। શિવ મંદિરની પાછળ આવેલા ખુનિયા ધોધ મહાદેવ એક શાંતિપૂર્ણ સ્વર્ગ છે। ધોધ સુધી પહોંચવા માટે તમારે જંગલની અંદર થોડુંક ટ્રેકિંગ કરવું પડશે અને ધોધમાં એટલી ભીડ ન હોવા છતાં તમે શ્રાવણ મહિનામાં થોડી ભીડની અપેક્ષા રાખી શકો છો। પાનખરથી પાણી વિશાળ ખડકોને કાપીને જંગલ વચ્ચે વહેતું જોવા જેવું છે। જો તમે ભીડથી દૂર સમય પસાર કરવા માંગતા હોય ને ખુનિયા મહાદેવ ધોધની મુલાકાત લેવી જરૂરી છે, જ્યાં તમને મળશે શાંતિથી ભરપૂર દ્રશ્ય અને સુંદર મજાના ધોધની મજા। તો અહીંયા આવવાનો સૌથી સારો સમયની વાત કરો તો ચોમાસાનો સૌથી સારો સમય છે, જ્યાં તમે વરસાદની મજા લઈ શકશો। નંબર 1 અને એકમાત્ર અમદાવાદથી સૌથી નજીકના વોટરફોલની વાત કરો તો ઝાંઝરી વોટરફોલ। ઝાંઝરી વોટરફોલ વાત્રક નદી પરની શ્રેણીમાં છે, જે મુખ્ય ધોધથી 25 ફૂટ ઊંચો છે। મિત્રો અને પરિવાર સાથે એક દિવસ વિતાવવા માટે યોગ્ય સ્થળ છે। ઝાંઝરી વોટરફોલ બારમાસી ધોધ નથી, પરંતુ ચોમાસા દરમિયાન પાણીનો પ્રવાહ જબરજસ્ત હોય છે। ઉનાળામાં નદી વહેતી થઈ જાય છે
તેમ છતાં તમે કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માંગતા હોય તો ધોધની મુલાકાત લઈ શકો છો. જો તમે આ ફોટોગ્રાફીના શોખીન છો તો તમે કેમેરાના કેટલાક આકર્ષણમાં સુંદર શોટ લઈ જઈ શકો છો. સમગ્ર અનુભવ વધને વધુ રસપ્રદ બનાવવા માટે ધોધ પર જાઓ અને ઊંટની સવારીનો આનંદ પણ લઈ શકો છો. સો ગાઈસ, આ હતા અમદાવાદની નજીકના 5 એવા વોટરફોલ જ્યાં તમે આસાનીથી જઈ શકો છો અને એક જ દિવસનું પ્લાનિંગ કરીને ત્યાં ફરીને પાછા ઘરે આવી શકો છો. તો ગાઈસ, આઈ હોપ કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો જરા પણ સારો લાગ્યો તો એક લાઈક કરી લેજો અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મિત્રો, મળીએ છીએ ફરી નવા એક્સાઇટિંગ વિડીયોની સાથે. ત્યાર સુધી બાય બાય એન્ડ ટેક કેર.